જામનગરના અરવિંદભાઈ સંઘાણી નામના પ્રૌઢે પત્નીની સારવાર માટે 7 લાખની રકમ 5% વ્યાજે આશીષ ચાંદ્રા નામના શખ્સ પાસેથી મેળવી હતી. અરવિંદભાઈ નિયમિત વ્યાજ ચૂકવી આપતા હતા. દરમિયાન આશીષે રૂપિયા 20 લાખની માંગણી કરી હતી. 7 લાખના 20 લાખ આપવા અરવિંદભાઈ સક્ષમ ન હતા. પૈસા પડાવવા આશીષે જિજ્ઞેશ ઉર્ફે જીગો ચાંદ્રા તથા હાર્દિક ભટ્ટી સાથે અરવિંદભાઈના ઘરે જઈ ઉઘરાણી કરી ધાકધમકી આપી અરવિંદભાઈનું કારમાં અપહરણ કર્યું હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. અરવિંદભાઈને લાવડિયાના ખેતરમાં ગોંધી રાખી માર મારી ત્યાંથી કારમાં બેટ દ્વારકા સુધી લઈ સતત માર મારવામાં આવ્યો હોવાનો આરોપ લગાડાયો છે. દરમિયાન દેવભૂમિ દ્વારકા પોલીસની સતર્કતાથી અરવિંદભાઈ બચી શક્યા હતા. અરવિંદભાઈએ આશીષ ચાંદ્રા, જિજ્ઞેશ ચાંદ્રા તથા હાર્દિક ભટ્ટી અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવેલ છે. દેવભૂમિ દ્વારકાના પોલીસ વડા નિતેશ પાંડે દ્વારા આ પ્રકરણ અંગે માહિતી આપવામાં આવી હતી. કલ સુબહ સે સરકાર કી એક સાગર સુરક્ષા કવચ કરકે એક મોક ડ્રિલ હોતી હૈ જો દરિયાઈ સુરક્ષા ઓર આંતરિક સુરક્ષા કે લિયે એક મહત્વપૂર્ણ ડ્રિલ હર સાલ હોતી હૈ. ઉસી કે ભાગરૂપ દ્વારકા જિલ્લા પોલીસ જો હૈ हमारे विभिन्न विभिन्न विस्तारों में सघन पुलिस चेकिंग, सघन पुलिस बंदोबस्त था. उसी दरमियान कुछ एक अच्छी कामगिरी हुई है, क्योंकि पुलिस की जो विजिबिलिटी है वो बढ़ गई थी. जैसे कल सुबह ओखा बंदर के पास हमारी टीम को एक ऐसा आदमी मिला जिसको 3 लोग जामनगर से किडनैप करके लाए थे, पैसे की लेती देती बाबत उसको मारा पीटा भी था, तो स्थानीय पुलिस ने उसकी मदद की. इसी के अलावा फिर इसके बाद जो है हमने इसको जामनगर पुलिस को जान किया और वहाँ इसकी फरियाद ली और आरोपी भी डिटेन करके हमने फिर वहाँ की पुलिस को दिए. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાગર સુરક્ષા મિશન હેઠળ મોકડ્રિલ ચાલી રહી હતી, જે અંતર્ગત દરિયાઈ વિસ્તારોમાં સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ દરમિયાન SOGના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સિંગરખિયા તથા સ્ટાફના અશોકભાઈ સવાણીને એક બાતમી મળી હતી, જેના પરથી તપાસ કરતા એક બોટમાંથી 39 કારતૂસ મળી આવ્યા હતા, જે પછી આ પ્રકરણમાં વધુ તપાસ તથા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કલ રાત કો બાતમી મળી સ્થાનિક SOGની ટીમ કો કે બિનવારસી કુછ કાર્ટ્રેજ એક બ્રિજ કે પાસ મિલે હૈ. SOG की टीम तात्कालिक वहाँ पहुँच गई और उसके बाद जो है आगे कायदे से कार्रवाई शुरू की है. सर ये कार्टूस कहाँ से आया था और तपास में किया है? इसमें ऐसा है कि इसमें कुछ कार्टूस जो हैं वो यूज हो चुके हैं, उनके जो एंटी शेल होते हैं वो थे. ये प्राथमिक तपास में ऐसा पता लगा है कि ये कार्टूस किसी सरकारी संगठन के हैं. कैसे आया, क्या आया, ये अभी तपास का विषय है और उसके बारे में जो आगे कायदे से कार्रवाई वो चल रही है. જામનગર જિલ્લાના ધ્રોલ જોડિયા કાલાવડ તાલુકામાં સિંચાઈ સંબંધિત રૂપિયા 295.91 લાખના 22 કામો કૃષિમંત્રી રાઘવજી પટેલે મંજૂર કરાવ્યા છે. જામનગર જિલ્લાની નાની સિંચાઈના પ્રોજેક્ટ હેઠળ આ કાર્યોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. ચૈત્રવદ એકાદશીને શ્રીમદ વલ્લભાચાર્ય જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે જામનગરમાં શ્રી મોટી હવેલી દ્વારા ગાદીપતિ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી 108 હરિરાયજી મહારાજની આજ્ઞાથી શ્રી વલ્લભરાયજી મહોદયના સાનિધ્યમાં વલ્લભાચાર્ય જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સવારે હવેલીથી મહાપ્રભુજીની બેઠક સુધી પ્રભાત ફેરી નીકળી હતી. સાંજે ધામધૂમથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા મોટી હવેલીથી વાણિયાવાડ, ચાંદી બજાર, માંડવી ટાવર, સેન્ટ્રલ બેંક રોડ, સેતાવાડ, હવાઈ ચોક, સત્યનારાયણ મંદિર રોડ થઈ આકાશગંગા એપાર્ટમેન્ટથી જલાની ઝાડ તરફથી પસાર થઈ હવેલીએ પૂર્ણ થઈ હતી.